હેલો ફ્રેન્ડ્સ, યુયુ ગોલી આર્ટ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. ચાલો મારી સાથે શંકર ધોધ, શંકર વોટરફોલ જોવા માટે ચાલો હું તમને લઈ જાઉં કુદરતના સાનિધ્યમાં. મિત્રો, આ ધોધ, આ વોટરફોલ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિલ્સન હિલ નજીક આવેલા વાઘવલ ગામે આવેલો છે. તો ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારી સાથે આ સુંદર રમણીય યાત્રામાં રહ્યા. એ જ રીતે અમારા બીજા વિડીયો પણ જોતા રહેજો. તો મળીએ ફરીથી બીજા સુંદર આહલાદક વિડીયોમાં. તો બાય મિત્રો, મળીશું બીજી વાર.